કોરોનાની મહામારીમાં હીરા ઉદ્યોગ બંધ રહેતા કારીગરોના પગારમાં કાપ મુકાયો હતો. જો કે હાલમાં હીરા ઉદ્યોગમાં તેજી આવી હોય જેથી રત્ન કલાકારોના પગારમાં વધારો કરવામાં આવે તેવી માંગ સાથે ડાયમંડ વર્કર યુનિયન ગુજરાત દ્વારા માંગ કરાઈ છે. ડાયમંડ વર્કર યુનિયન દ્વારા માંગ કરાઈ હતી કે કોરોના વાયરસના કારણે જે લોકડાઉન જાહેર કરવામાં આવેલ તેની ગંભીર અસર હીરા ઉદ્યોગ અને તેમાં કામ કરતા લાખો રત્ન કલાકારોને થઈ હતી અને રત્ન કલાકારો બેરોજગારી અને આર્થિક તંગીના કારણે પાયમાલ થઈ ગયા હતા અને અસંખ્ય રત્ન કલાકારોએ આપઘાત કરી જીવન ટૂંકાવી લીધાના બનાવો પણ બન્યા હતા. ત્યારે હાલ હીરા ઉદ્યોગમાં તૈયાર હીરાની નિકાસમાં ખૂબ સારો વધારો થયો છે એવા અહેવાલો GJEPC દ્વારા મળી રહ્યા છે. હીરા ઉદ્યોગમાં અત્યારે ખૂબ સારી તેજી છે ત્યારે મંદી કરીને અને કોરોના વાયરસના લોકડાઉનના કારણે હીરા ઉદ્યોગના રત્ન કલાકારોના જે 25% થી 35% સુધીના પગારમાં ધરખમ ઘટાડો કરી રત્ન કલાકારોને ઓછા પગારમાં કામ કરવા મજબૂર કરવામાં આવ્યા હતા ત્યારે હાલમાં હીરા ઉદ્યોગમાં તેજી હોવા છતાં પણ ઉદ્યોગપતિઓ દ્વારા રત્ન કલાકારોના પગારમાં વધારો કરવામાં આવ્યો નથી જે એમની રત્ન કલાકારોની લૂંટીને પોતાના ઘર ભરવાની વૃત્તિના દર્શન કરાવે છે. ત્યારે જો તેજી હોવા છતાં પણ હીરા ઉદ્યોગના રત્ન કલાકારોના પગારમાં વધારો કરવામાં નહીં આવે તો અમે ગાંધીચિંધ્યા માર્ગે આંદોલન કરવાની ફરજ પડશે. સરકારનો વિકાસ શેઠિયાઓના ઘરમાં કરી ગયો છે જેના કારણે હીરાને ચમકાવતા રત્ન કલાકારોના ભવિષ્ય અંધકારમય બની ગયા છે. જો નજીકના ભવિષ્યમાં રત્ન કલાકારોના પગારમાં વધારો કરવામાં નહીં આવે તો તેના માઠા પરિણામો આવશે તેવી ચીમકી પણ ઉચ્ચારાઈ હતી. નમસ્કાર મિત્રો, હું છું ભાવેશ ટાક, ડાયમંડ વર્કર યુનિયન વાઇસ પ્રેસિડેન્ટ. હાલની અંદર હીરા ઉદ્યોગની અંદર એવા સારા સમાચાર છે કે 3327 કરોડની નિકાસ અત્યારે પોલિશિંગ ડાયમંડની સુરતથી અન્ય US જેવા અન્ય દેશોમાં થઈ છે. ખૂબ જ સારી બાબત છે હીરા ઉદ્યોગ માટે, પરંતુ રત્ન કલાકારોના પગારમાં હજી સુધી વધારો કરવામાં આવ્યો નથી. જ્યારે લોકડાઉન થયું ત્યારે 30-35% રત્ન કલાકારોના પગાર ઘટ્યા હતા, પરંતુ જેવી રીતે હાલની અંદર હીરા ઉદ્યોગમાં તેજીનો માહોલ છે એવી જ રીતે અમારા જે રત્ન કલાકારો છે એમના પગાર વધારવામાં આવ્યા નથી. અમે વારંવાર સરકારશ્રીને રજૂઆત કરી છે કે લોકડાઉનનો પગાર પણ આપો, પરંતુ હજી સુધી લોકડાઉનનો પગાર આપવામાં આવ્યો નથી. ઘણા બધા રત્ન કલાકારો સૌરાષ્ટ્ર તરફ ને દક્ષિણ ગુજરાત તરફ ને અન્ય પરપ્રાંતિય લોકો જે રત્ન કલાકારો છે એ હિજરત કરી ગયા છે. એ 20% રત્ન કલાકારો હજી પોતાના કામની જગ્યા પર પાછા ફેર્યા નથી. ઇન્ડસ્ટ્રીની અંદર ભારે કારીગરોની અછત છે, એના કારણે અત્યારે ઇન્ટરનેશનલ માર્કેટની અંદર પણ અત્યારે પોલિશિંગ ડાયમંડની માંગ વધી છે અને કારીગરોની અછતના કારણે અત્યારે ઓવરટાઈમ પર ભરાવવામાં આવે છે. તો અમારી એવી જ રજૂઆત છે ઇન્ડસ્ટ્રીઝને અને ઇન્ડસ્ટ્રીઝના સંચાલકોને, એના મંડળોને, એના જે એસોસિએશન છે એમને અને માલિકોને એવી અમારી વિનંતી છે કે રત્ન કલાકારોના પણ પગાર જેલા 2008 પછી જે મહા તેજી આવી છે આ જે 2020-21ની અંદર, તો એ 2020-21ની અંદર રત્ન કલાકારોના પગાર વધારવામાં આવે અને રત્ન કલાકારોને પોતાની સિક્યુરિટી પૂરી પાડવામાં આવે એવી જ અમારી ડાયમંડ વર્કર યુનિયનની અને તમામ રત્ન કલાકારોની માંગ છે. જય હિન્દ, જય ભારત. બ્યુરો રિપોર્ટ, SNN ન્યૂઝ, સુરત.